રાજકોટના જેતપુરમાં વરસાદી માહોલ। જેતપુર અને વીરપુરમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે। ગાજવીજ સાથે ધીમી ધારે વરસાદ વરસતા ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી છે। સાથે સાથે સ્થાનિકોમાં પણ ખુશી જોવા મળી, કેમ કે વાતાવરણમાં ઠંડક થઈ છે। લાંબા વિરામ બાદ ફરી એકવાર વરસાદ આવતા અસહ્ય ઉકળાટમાંથી લોકોને રાહત મળી। રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો। જસદણ અને આટકોટ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે। આટકોટ, ચિતલિયા સહિતના ગામોમાં ધોધમાર વરસાદ। લાંબા વિરામ બાદ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક થઈ છે। ફરી એકવાર રોડ રસ્તા પાણી થયા છે, જેના કારણે વાહન ચાલકોને થોડી ઘણી મુશ્કેલી પડી। જો કે અસહ્ય ઉકળાટમાંથી લોકોને રાહત મળી છે। વધુ માહિતી સાથે સંવાદદાતા નરેશ ફોનલાઈન પર જોડાઈ ગયા છે। જી નરેશ, રાજકોટના ગ્રામીણ તેમજ શહેરી પંથકની વાત કરીએ તો કેવો વરસાદ આજના દિવસ દરમિયાન? બિલકુલથી વાત કરવામાં તો રાજકોટ જિલ્લામાં લાંબા સમયના વિરામ બાદ બપોર બાદ વાતાવરણમાં છે કે એકાએક પલટો છે આવ્યો હતો। ત્યારે વાત કરવામાં આવે તો જસદણ, જેતપુર સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં ધોધમાર વરસાદની શરૂઆત છે તે થઈ હતી। તો સાથે જ જસદણના આટકોટ, ચિતલિયા સહિતના વિસ્તારોની અંદર પણ ધોધમાર વરસાદ છે તે જ્યાં વરસ્યો હતો। તો સાથે જ જેતપુર, વીરપુર સહિતના વિસ્તારો આવેલા છે તેમાં પણ ધીમી ધારે વરસાદનું આગમન થયું હતું। જે રીતે અસહ્ય જે ઉકળાટ હતો ને ત્યારબાદ વરસાદનું આગમન થતા લોકો છે તેઓને પણ તે અસહ્ય બફારામાંથી રાહત છે તે મળી છે। સાથે જ વરસાદ છે તે ક્યાંક શરૂ થતા ખેડૂતોના પાકને પણ ક્યાંક જીવનદાન છે તે મળી શકે છે। જી બિલકુલ, પૂરી માહિતી માટે આભાર નરેશ। તો હાલ તો ગ્રામીણ તેમજ શહેરી પંથકમાં સારો વરસાદ વરસતા ખેડૂતો તેમજ સ્થાનિકોમાં ખુશી જોવા મળી રહી છે।